जय महाराज। विद्यार्थी मित्रों, अगाउना वीडियो में आपणे एसिड अने बेसिक फरक माटे कया कया प्रकारना सूचको वपराय छे एनो आपणे अभ्यास कर्यो हतो। हवे आ वीडियोनी अंदर आपणे एसिड अने बेसनी रासायणिक प्रक्रियाओ विशे समजीशुं। ए पहेला एक पहेलो प्रश्न तमने आपेलो छे, बराबर, कि भाई तमने त्रण प्रश्नणी पूरी पाडवामां आवेल छे। तेमानी एक निस्यंदित पाणी धरावे छे, डिस्टिल्ड वॉटर, अने बाकीनी बे अनुक्रमे एसिडिक अने बेसिक द्रावण धरावे छे। जो तमने मात्र लाल लिटमस आपेल होय तो तमे दरेक प्रश्नणीमां रहेला घटकोनी ओळख केवी रीते करशो? तो आना माटे तमारे शुं करवानुं? त्रण प्रश्नणी लेवानी, पहली प्रश्नणी ने ए, बीजी प्रश्नणी ने बी, त्रीजी प्रश्नणी ने सी, एवुं लेवल मां लेवानुं, बराबर। त्रणे त्रण द्रावण त्रणे त्रण प्रश्नणी मां लई लेवानुं। पछी ड्रॉपर वडे एक टीपू त्रणे द्रावण मांथी, बराबर, त्रण लिटमस पत्र लेवाना, तमने फक्त लाल लिटमस पत्र, ड्रॉपर वडे त्रणे द्रावणना टीपा, बराबर, लिटमस पत्र पर मुकवानो, बराबर। जे द्रावणनो टीपो मुकता लाल लिटमस पत्र भूरू थई जाय तो समझवु के ए बेसिक द्रावण छे, बराबर छे। अने हवे शुं करवानो? हवे बे द्रावण बाकी रहे, एमां एक एसिडिक द्रावण छे, बीजुं निस्यंदित पाणी छे, आगे ना, ओके। तो हवे शुं करवानो? फरी ड्रॉपर वडे, बराबर, जे बेसना द्रावणनो टीपु छे, बराबर, ए बन्ने द्रावणमां एक एक टीपु नाखवानो, अने जे द्रावण रंगीन थई जाय, मिश्र थईने जे द्रावण रंगीन थई जाय तो ते एसिडिक द्रावण छे। शुं छे? एसिडिक द्रावण। अने तीजुं जे द्रावण छे ए तटस्थ द्रावण छे, निस्यंदित पाणी। तो आ रीते तमे आ प्रवृत्ति करी शकशो। હવે એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મોની સમજ, એમાં પ્રવૃત્તિ 2.1 આપેલી છે કે ભાઈ પ્રયોગશાળામાંથી નીચે દર્શાવેલા નમૂના એકઠા કરો, હાઇડ્રોક્લોરિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ, નાઇટ્રિક એસિડ, એસિડિક એસિડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડ। ઉપરોક્ત દ્રાવણ પૈકી દરેકનું એક ટીપું વોચ ગ્લાસ પર મૂકો અને કોષ્ટક 2.1 માં દર્શાવેલા સૂચકોની મદદથી તેની કસોટી કરો। લીધેલા દરેક દ્રાવણના રંગમાં લાલ લિટમસ, ભૂરું લિટમસ, ફિનોલથેલિન અને મિથાઇલ વડેના દ્રાવણ સાથે શું ફેરફાર થયો? હાકેના હવે અહીંયા બે માત્ર એક જ અવલોકન દર્શાવેલું છે, એના આધારે તમે બીજા અવલોકનો વિશેનો ખ્યાલ મેળવી શકો કે તમે હાઇડ્રોક્લોરિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ, નાઇટ્રિક એસિડ, એસિડિક એસિડ, આ એસિડના દ્રાવણો તમે લેશો, બરાબર, અને એમાં આ એસિડનું એક એક ટીપું જો લાલ લિટમસ દ્રાવણમાં તમે નાખશો, અહીંયા મેં ફક્ત એચસીએલનું ઉદાહરણ, તો લાલ લિટમસ, બરાબર, લાલ લિટમસના દ્રાવણ પર એસિડિક પદાર્થની, એસિડિક દ્રાવણની કોઈ અસર થતી નથી, બરાબર। ભૂરા લિટમસ પત્ર પર, એ ભૂલા ભૂરું લિટમસનું જે દ્રાવણ છે એ લાલ રંગનું, ફિનોલથેલિનના દ્રાવણ સાથે એસિડિક દ્રાવણની, એસિડિક પદાર્થની કોઈ અસર થતી નથી, માટે એ દ્રાવણ પણ રંગવિહીન રહેશે। મિથાઇલ ઓરેટના દ્રાવણમાં એસિડનું ટીપું નાખતા એ લાલ રંગનું બને છે, બરાબર, આ અગાઉના વિડીયોમાં પણ જાણ કરી છે, બરાબર। પછી જે NaOH, NaOH એટલે કોસ્ટિક સોડા, સોડિયમ હાઇડ્રોક્સાઇડ, બરાબર, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડ, એમાં લાલ લિટમસના દ્રાવણનું ટીપું નાખશો એટલે એ ભૂરું બનશે, ભૂરા લિટમસના દ્રાવણ પર કોઈ અસર થશે નહીં, બે લાભો। ફિનોલથેલિનના દ્રાવણને એ ગુલાબી રંગનું બનાવે છે, મિથાઇલ ઓરેટનું દ્રાવણ એ પીળા રંગનું બનાવે છે, બરાબર છે। તો આ રીતે સૂચકોની મદદથી આપેલ પદાર્થ એસિડિક છે કે બેઝિક છે, બરાબર, તેની માહિતી આપણે મેળવી શકીએ છીએ। પ્રવૃત્તિ 2.2 આપે છે, એના પહેલા હું તમને વાત કરું ગ્રણેન્દ્રિય સૂચકો, એની પણ ચર્ચા આપણે અગાઉના વિડીયોમાં કરી છે, ઓલ્ફેક્ટરી
इंडिकेटर्स ऑल्फैक्टरी इंडिकेटर्स એટલે શું કે જે પદાર્થો એસિડિક કે બેઝિક માધ્યમમાં પોતાની વાસ બદલે તેવા પદાર્થોને ઓલ્ફેક્ટરી ઇન્ડિકેટર્સ કહેવામાં આવે છે. હવે પ્રવૃત્તિ 2.2 માં શું કરવાનું છે એ આપણે જાણીએ. સારી રીતે સમારેલી કેટલીક ડુંગળીને પ્લાસ્ટિકની થેલીમાં કપડાના કેટલાક ટુકડા સાથે લો. થેલીને ચુસ્ત રીતે બાંધો અને આખી રાત્રિ તેને ફ્રીજમાં રહેવા. હવે કપડાના ટુકડા એસિડ અને બેઝની કસોટી કરવા માટે ઉપયોગમાં લઈ શકાશે. તેમાંથી કપડાના 2 ટુકડા લઈ તેની વાસ તપાસો. બરાબર, તેમને સ્વચ્છ સપાટી પર રાખો અને એક ટુકડા પર મંદ એસિડ દ્રાવણના થોડા ટીપા મૂકો અને બીજા પર મંદ એનાયલ દ્રાવણના થોડા ટીપા મૂકો તો તમે જોશો કે એસિડિક, બરાબર, એસિડિક પદાર્થ, એસિડિક દ્રાવણ, બરાબર, એ આ પદાર્થની વાસને દૂર કરતો નથી, પણ જેવું તમે મંદ એનાયલ દ્રાવણનો ટીપો મૂકશો એ આ વાસને દૂર કરે છે. બરાબર, કપડાના બંને ટુકડાને ચોખ્ખા પાણીથી ધોઈને ફરી તેની વાસ તપાસો. તમારા અવલોકનો નોંધો. હવે એક કસનળીમાં થોડું મંદ એસિડિક દ્રાવણ અને બીજી કસનળીમાં થોડું મંદ એનાયલ દ્રાવણ લો. બંને કસનળીમાં મંદ વેનિલા અર્કના થોડા ટીપા ઉમેરો અને બરાબર હલાવો. ફરી એકવાર તેની વાસ તપાસો. જો વાસમાં ફેરફાર થયો આગળ થયો એમ, બરાબર, એસિડિક દ્રાવણ એ આ પદાર્થોની વાસને દૂર કરતો નથી પણ બેઝિક દ્રાવણ આ પદાર્થોની વાસને દૂર કરે છે. તેવી જ રીતે મંદ એસિડ અને મંદ એનાયલના દ્રાવણો સાથે લવિંગના તેલની વાસમાં થતો ફેરફાર તપાસો અને નોંધો. તો અહીંયા તમે અવલોકન નોંધી શકશો કે વેનિલા, ડુંગળી, લવિંગનું તેલ આ ત્રણેયનો ઉપયોગ દ્રાણેન્દ્રિય સૂચક તરીકે કરી શકાય. ઓલ્ફેક્ટરી ઇન્ડિકેટર્સ. તો એસિડિક દ્રાવણ એ ઘ્રાણેન્દ્રિય સૂચકની વાસને દૂર કરતો નથી, પરંતુ બેઝ એ ઘ્રાણેન્દ્રિય સૂચકોની વાસને દૂર કરે છે. તો આ રીતે ઘ્રાણેન્દ્રિય સૂચકોની મદદથી પણ આપેલ પદાર્થ એસિડિક છે કે બેઝિક છે, હા કે ના, બરાબર, એની આપણે માહિતી મેળવી શકીએ છીએ. એને ઘ્રાણેન્દ્રિય સૂચકો કહેવામાં આવે છે. હવે એસિડ અને બેઝ, બરાબર, ધાતુઓ સાથે કેવી પ્રતિક્રિયા કરે છે? બરાબર, એમાં પહેલું એસિડ ધાતુ સાથે પ્રતિક્રિયા કરે છે એની એક પ્રવૃત્તિ આપી છે, પ્રવૃત્તિ 2.3. બરાબર, તમે આકૃતિ તમે પુસ્તક સાથે રાખો, આકૃતિ 2.1 એમાં તમને પ્રયોગની ગોઠવણી કઈ રીતે કરવી આપેલી છે કે ભાઈ એમાં એક સ્ટેન્ડ જોઈશે તમારે, હા કે ના, પછી એક મોટી કસનળી જોઈશે, દાણાદાર ઝીંક જોઈશે, મંદ સલ્ફ્યુરિક એસિડનું દ્રાવણ જોઈશે, વિતરણ નળી, વિમોચન નળી, બરાબર, પછી એક મોટું કાચનું બીકર જોઈશે, એક મીણબત્તી જોઈશે, બરાબર, આ બધી વસ્તુ જોઈશે. હવે આકૃતિ 2.1 માં દર્શાવ્યા પ્રમાણે સાધનોની ગોઠવણી કરો. એક કસનળીમાં આશરે 5 ml મંદ સલ્ફ્યુરિક એસિડનો અને દાણાદાર ઝીંકના થોડા ટુકડા ઉમેરો. તમે દાણાદાર ઝીંકની સપાટી પર અવલોકન કરશો કે હાઇડ્રોજન વાયુના, બરાબર, હાઇડ્રોજન વાયુ ઉદ્ભવે છે, હા કે ના. હવે ઉત્પન્ન થતા વાયુને સાબુના દ્રાવણમાંથી પસાર કરો. સાબુના દ્રાવણમાં પરપોટા સાથે ઉદ્ભવે છે, બરાબર. તો પહેલું અવલોકન આપણે નોંધ્યું કે દાણાદાર ઝીંકની સપાટી પર H2 વાયુના હાઇડ્રોજન વાયુના પરપોટા દેખાય, બરાબર. દાણાદાર ઝીંકના ટુકડા મંદ SO4 સાથે પ્રક્રિયા કરી H2 વાયુ ઉત્પન્ન કરે છે, જેને સાબુના દ્રાવણમાં પસાર કરતા H2 વાયુના પરપોટા દેખાય. અને વિમોચન નળીના મુખ પાસે તમે સળગતી મીણબત્તી લાવો એટલે H2 વાયુનો ગુણધર્મ છે પોપિંગ સાઉન્ડ કરતો. સમજણ પડે છે ને? પોપિંગ સાઉન્ડ ધડાકા સાથે ફૂટે છે, હા કે ના. કેટલાક વધુ એસિડ જેવા કે HClHNO3 CH3 COOS સાથે આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. શું તમામ કિસ્સામાં અવલોકન એક સમાન છે કે જુદા છે? ના, તમામ કિસ્સામાં અવલોકનો સમાન હોતા નથી. અહીંયા તમે જોશો કે ઝીંક ધાતુ ની HCl અને H2SO4 ના દ્રાવણ સાથે પ્રક્રિયા કરતા H2 વાયુ ઉત્પન્ન થાય છે, પરંતુ મંદ HNO3 કે મંદ CH3 COOH સાથે પ્રક્રિયા કરતા, હા કે ના, H2 વાયુ ઉત્પન્ન થતો નથી, બરાબર. શા માટે એવું થાય છે? કેમ કે, બરાબર,
धातु ऐसे माथी जिंक धातु बराबर અહીંયા પણ જીંક ધાતુ જોઈ લો એ હાઇડ્રોજન કરતાં વધુ સક્રિય છે ધાતુની સક્રિયતા છે એની વિશેનો તમે અભ્યાસ આગળ કરેલો છે બરાબર કે કઈ કઈ ધાતુઓ સક્રિય છે નિષ્ક્રિય છે હા કે ના બરાબર રિએક્ટિવિટી સિરીઝ તો જીંક ધાતુ કે હાઇડ્રોજન કરતાં સક્રિય છે એટલે જીંક ધાતુ એ એસિડમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન બરાબર વિસ્થાપન જેને ડિસ્પ્લેસમેન્ટ કહેવાય એટલે કોઈ પણ વસ્તુ સ્થાપિત છે ઉત્પન્ન થતા H2 વાયુનું સમ ઓક્સિડેશન કરી નાખે છે પાણીમાં ઓક્સિડેશન કરી નાખે બરાબર જો હું એ પ્રક્રિયાને દર્શાવું તો એ પ્રક્રિયા કઈ રીતે દર્શાવી શકાય છે બરાબર તો ધાતુની HNO3 સાથે પ્રક્રિયા કરો એક પ્રક્રિયા તમારી સામે દર્શાવું છું धातु ने मन दे छे तो उसी साथे प्रक्रिया करो आगे ना અગાઉના વિડીયોમાં ધાતુની એસિડ સાથેની પ્રક્રિયાથી આપણને ક્ષાર અને હાઇડ્રોજન વાયુ પ્રાપ્ત થાય છે પ્રવૃત્તિ 2.4 એક કસનળીમાં દાણાદાર જીંક ધાતુના થોડા ટુકડા મૂકો તેમાં 2 ml સોડિયમ હાઇડ્રોક્સાઇડ દ્રાવણ મેળવીને કસનળીની સામગ્રીને હુંફાળું ગરમ કરો અને બાકીના તબક્કાઓનું બરાબર આગળ પ્રમાણે પુનરાવર્તન કરો તો જીંક ધાતુની જીંકના દાણાદાર બરાબર જીંકના દાણાદાર ટુકડા
साथ सोडियम हाइड्रोक्साइड कॉस्टिक सोडा ना जलीय द्रावण प्रक्रिया करता अपने क्षार तरीके सोडियम जिंकेट प्राप्त થાય છે અને હાઇડ્રોજન બાયોટ પ્રાપ્ત થાય છે આ ધાતુની બેઝ સાથેની પ્રક્રિયાથી ક્ષાર ઉત્પન્ન થાય છે અને હાઇડ્રોજન બાયોટ પ્રાપ્ત થાય છે બરાબર સમજણ પડે છે ને પણ અહીંયા પણ ધ્યાન રાખવાનું કે જે બરાબર જે ધાતુ બીજી ધાતુ કરતા વધુ સક્રિય હોય સમજણ પડે છે ને તો જ આપણને હાઇડ્રોજન બાયો પ્રાપ્ત થાય છે એક ધાતુ બીજી ધાતુ કરતા વધુ સક્રિય હોય તો જ આપણને હાઇડ્રોજન બાયો પ્રાપ્ત થાય છે આગળની પ્રવૃત્તિ ધાતુ કાર્બોનેટ અથવા ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટની એસિડ સાથેની પ્રક્રિયા ધાતુ કાર્બોનેટ એટલે શું CO3 કાર્બોનેટ HCO3 અથવા એને સોડિયમ બાયકાર્બોનેટ પણ કહે છે ખાવાનો સોડા સોડિયમ બાયકાર્બોનેટ ધોવાનો સોડા સોડિયમ કાર્બોનેટ બરાબર તો બે કસનળીનો એ અને બી નામ આપો કસનળી એમાં 0.5 ગ્રામ સોડિયમ કાર્બોનેટ અને કસનળી બીમાં 0.5 ગ્રામ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અથવા સોડિયમ બાયકાર્બોનેટ બંને કસનળીઓમાં 2 ml મંદ HCl ઉમેરો તમે શું અવલોકન કરો છો તો બરાબર ધાતુના કાર્બોનેટ અથવા ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટની એસિડ સાથેની પ્રક્રિયાથી ક્ષાર પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે બરાબર ક્ષાર પાણી પ્રવાહી સ્વરૂપનું પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ પ્રાપ્ત થાય છે હવે આગળ તમને કહે છે કે ભાઈ આ દરેક કિસ્સામાં ઉદ્ભવતા વાયુને ચૂનાના પાણીમાંથી પસાર કરો ચૂનાનું પાણી એટલે સ્લેક લાઈન બરાબર લાઈન વોટર અથવા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ કહેવામાં આવે છે બરાબર પાણી ચૂનાનું પાણી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ઓકે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાંથી ચૂનાનું પાણી હવે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની ઓછા પ્રમાણમાં અને વધુ પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરતા તો ઓછા પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરો તો CaCO3 કેલ્શિયમ કાર્બોનેટના સફેદ અવક્ષેપ પ્રાપ્ત થાય છે જેને કારણે દ્રાવણ ધુંધિયા રંગનું બને છે અને બીજી નિપત પ્રાપ્ત થાય છે પ્રવાહી સ્વરૂપે પાણી છૂટું પડે છે હવે આ જે કેલ્શિયમ કાર્બોનેટ નિપત પ્રાપ્ત થઈ એની વધુ કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે પ્રક્રિયા કરતા કેલ્શિયમ હાઇડ્રોજન કાર્બોનેટ પ્રાપ્ત થાય છે અને કેલ્શિયમ હાઇડ્રોજન કાર્બોનેટ નો બરાબર જે આપણે અહીંયા દુધિયા રંગનું દ્રાવણ મળ્યું તો આ કેલ્શિયમ હાઇડ્રોજન કાર્બોનેટ પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે અને સફેદ રંગ શું થાય છે દૂર થાય છે બરાબર બીજો એક પ્રશ્ન આપણને આ પરીક્ષામાં પૂછાય કે ભાઈ કેલ્શિયમ કાર્બોનેટ કુદરતમાં કયા કયા સ્વરૂપે મળે છે તો તમને કહું કે ચૂનાના પથ્થર એટલે કે લાઇમસ્ટોનના સ્વરૂપે ચોકના સ્વરૂપે જેને આપણે આરસ પાણનો પથ્થર કહી શકીએ દરિયા વિસ્તારમાં શંખ અને પરવાળ આ બધાની અંદર કેલ્શિયમ કાર્બોનેટ નામનો ઘટક હાજર હોય છે બરાબર આપણા હાડકાની મજબૂતાઈ માટે બરાબર દાંતની મજબૂતાઈ માટે પણ કેલ્શિયમ ઘટક જરૂરી છે નાના બાળકોને કેલ્શિયમના ટીકડા ખવડાવવામાં છે પણ તમને પ્રશ્ન પૂછાય છે કે ભાઈ કેલ્શિયમ કાર્બોનેટ કયા સ્વરૂપે અસ્તિત્વમાં જોવા મળે છે તો તમે આ જવાબ લખી શકો બરાબર જેવી રીતે તમે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની બરાબર કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે પ્રક્રિયા કરતા બરાબર વધુ કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે પ્રક્રિયા કરતા તમને જે પ્રાપ્ત થાય છે બરાબર એ કેલ્શિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એવી રીતે તમે સોડિયમ કાર્બોનેટની પણ વધુ કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે પ્રક્રિયા તમે કરો તો તમને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એટલે કે સોડિયમ બાયકાર્બોનેટ પિંપજ તરીકે પ્રાપ્ત થાય છે અને સોડિયમ બાયકાર્બોનેટ પિંપજની દ્રાવ્યતા બરાબર દ્રાવ્યતા વિશે આપણે આગળ ચર્ચા કરી છે દ્રાવ્યતા પાણીમાં ઓછી હોય છે જ્યારે પોટેશિયમ બાયકાર્બોનેટ ની દ્રાવ્યતા પાણીમાં વધુ હોય છે સમજણ પડી ગઈ બધાને હાકેલા સમજણ પડી બરાબર તો હવે આગળના વિડીયોમાં આપણે એસિડ અને બેઝ
बन्ने एक बीजा साथे कई रीते प्रक्रिया करे बराबर एनो तमे अगाउना धोरणमां पण अभ्यास कर्यो छे बराबर एने लगती प्रवृत्ति 2.6 आपेली छे बराबर तो प्रवृत्ति 2.6 छे के भई एक कसनळीमां आशरे 2 एमएल મંદ એને હોય છે દ્રાવણ લો અને તેમાં ફિનોલ ફેરિક દ્રાવણના 2-3 ટીપા ઉમેરો એટલે દ્રાવણ કેવા રંગનું બનશે યસ ગુલાબી રંગ દ્રાવણ કેવા રંગનું બનશે ગુલાબી રંગ હા કે ના બરાબર હવે ઉપરોક્ત દ્રાવણમાં ટીપે ટીપે ડ્રોપર વડે મંદ એસિડ દ્રાવણ ઉમેરો પ્રક્રિયા મિશ્રણમાં શું કોઈ રંગ પરિવર્તન થાય છે प्रक्रिया गुणधर्मो गुमावी देशे छे हा के ना અને આપણે ક્ષાર અને પાણી પ્રાપ્ત થાય છે આ પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે બરાબર એસિડ બેઝ ન્યુટ્રલાઇઝેશન બરાબર જો આ પ્રક્રિયાને હું દર્શાવું તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ એનું જલીય દ્રાવણ વત્તા HCl જેનું જલીય દ્રાવણ બરાબર આ બંને વચ્ચે પ્રક્રિયા થાય એટલે Na+ અને Cl- બરાબર અને સંયોજક તરીકે આવે આ બંને ભેગા થાય અને સોડિયમ ક્લોરાઇડ જે આપણને જલીય દ્રાવણ સ્વરૂપે પ્રાપ્ત થાય છે બરાબર અને પાણી પ્રવાહી સ્વરૂપે પ્રાપ્ત प्रक्रिया व्यवहार में उपयोग थाय छे बराबर जय माता।